મોજમાં રહેવાનું હો. તો આજે છે ન્યુ યર, આજે શુભ વર્ષા અભિનંદન તમને બધાને, અને તમને તમારા પરિવારને બધાને સાલ મુબારક. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ આપણા બધાની, તમારી અમારી બધાની માતાજી રક્ષા કરે, દયા કરે. તો આ હવે તમે મને ખાલી કમેન્ટ કરીને કહેજો કે આજે જે વિડીયો બનાવ્યો છે એ તમને કેવું લાગ્યું, કેમ કે મેં મોબાઈલ ચેન્જ કર્યો છે. આજે નવો મોબાઈલ લીધો ને મેં ધનતેરસને દિવસે, આજે હું એમાં શૂટ કરું છું. તો જરા કમેન્ટ કરજો કે કેવું લાગે છે, કેવું આવે છે, રિવ્યૂ આપજો. યસ હા, કારણ કે બહુ તાર ટાઈમ પછી લીધું ને મારે એવું લેવું હતું કે હું એમાં છે ને વ્લોગ બનાવી શકું, કારણ કે પેલા કેમેરા ફાવતા નથી એટલા બધા હાથમાં લેવા વજનવાળા ને આ ને તે. મોબાઈલ છે ને ઇઝી, આપ ખુદ બી યુઝ કરીએ ને ફટ દઈને આપણે કંઈક ક્લિક કરવું હોય તો કરી દઈએ, ટાઈમ બી બચી જાય ને સારું પડે બધું આમાં ને આમાં. તો ચલો હવે અમે તૈયાર થઈ ગયા છે. ક્રીમી મેડમ તૈયાર થઈ ગયા? યસ ક્રીમી મેડમ તૈયાર થઈ ગયા છે. ફાલ્ગુનભાઈ તમે તૈયાર થઈ ગયા? હવે કે તો ખરો જય શ્રી કૃષ્ણ તો કે નવા વર્ષના. અભિનંદન આપ્યું. તો ચલો અમે તૈયાર થઈ ગયા છે, જીંજરને નથી લઈ જવાની, અમે તૈયાર થઈ ગયા છે. અમે એકચ્યુઅલી જઈએ છીએ લક્ષ્મીનારાયણ મંદિર, અને અમદાવાદમાં જે લક્ષ્મીનારાયણ મંદિર છે એ હજી અમે ઓનલાઈન જ સર્ચ કરીને કાઢ્યું છે, કોઈ દિવસ ગયા નથી. અમે પહેલી વાર જઈએ છીએ અમદાવાદના કોઈ લક્ષ્મીનારાયણ મંદિરમાં. બાકી લક્ષ્મીનારાયણ મંદિર સાથે મારું કનેક્શન બહુ સારું છે, કારણ કે જ્યાં હું સ્ટડી કરતી હતી ને કોલેજની બાજુમાં જ અમારું લક્ષ્મીનારાયણ મંદિર હતું, તો રોજ રિસેસમાં અમે ત્યાં જતા, રેગ્યુલર નાસ્તો બી ત્યાં કરતા ગાર્ડનમાં અને દર્શન બી કરી આવતા. તો અહીંયા અમદાવાદમાં પહેલી વાર જાઉં છું, જો કેવું છે તમને બી કહીશ ક્યાં છે અને કેવું છે. ચલો અરે હા, માથું ઓળાવવાનું તમારું બાકી છે? માથું ઓળાવવાનું બાકી છે, અમે એમને પહેલી લીધું. ચલો હું માથું ઓળાવી લઉં, અને આ નેપકિન હાથમાં છે, માથું મોઢું સ્થિતિ ચડે છે. ફાલ્ગુનની ક્રીમી હશે જ મારી પર, શું કરે જ શું. ભાઈ જો આજે છે ને આપણે ન્યૂ યર છે, તો આજે હસવું બોલવું જોઈએ, તો આખું વર્ષ આપણું હસતા બોલતા નીકળે. વાત તો સહી છે. ચલો મળું તમને. A few moments later. તો અમે નીકળી ગયા છીએ, પેલા ગાડીમાં પેટ્રોલ પુરાવશું, કારણ કે એને તો પીવડ ખવડાવવું જ પડે, પેટ પૂજા એની કરાવશું. મને ભૂખ લાગી તો મેં આજે નથી ખાધું, પણ આને ખવડાવવું પડશે. હા, અને બીજું કે એ કહેજો તમારે કમેન્ટ કરીને કે તમારી દિવાળી કેવી ગઈ. હા, અમારી દિવાળી બહુ સરસ ગઈ છે, અને હા માતાજીની દયાથી અમારી દિવાળી બહુ સરસ ગઈ છે. આખું વર્ષ બસ સારું જાય આવું ને આવું. અને તમારા બધાની દિવાળી કેવી ગઈ એ કમેન્ટ કરીને અમને જરૂર કહેજો. પેટ્રોલ પુરાવીને અમે આગળ નીકળીએ, પછી તમને કહું કે કઈ જગ્યા છે. એકચ્યુઅલી અમે પહેલી વાર જઈએ છીએ ને, એટલે હું તમને એટલે નથી કહેતી કે અમે પેલા કન્ફર્મ કરીએ જઈએ. ગાયત્રી મંદિર વાળું થયું હતું, હા બંધ હતું, તો હું કહું તમને લેવું નહીં ને મારે કે ભાઈ આ રસ તમને પછી ન રહે કે આ શું છે આ બધું, એટલે હું પહોંચીને તમને કહીશ કે એકચ્યુઅલી ક્યાં કઈ જગ્યાએ છે ને કેવું છે એ. બરાબર ને? હા બરાબર. સોરી દોસ્તો, તમને કહેતા હું ભૂલી ગઈ કે અમે કઈ જગ્યાએ આવ્યા હતા. એકચ્યુઅલી અમારા ઘરથી 10 કિલોમીટર દૂર છે, અને અમે આવ્યા હતા ઉસ્માનપુરા. ઉસ્માનપુરામાં લક્ષ્મીનારાયણ મંદિર છે, બીજા બધા 4-5 અમને ઓનલાઈન દેખાણા, પણ થોડા દૂર દૂર હતા. સૌથી નજીક અમને આ પડતું હતું, આ વાળું હતું, એટલે અમે અહીંયા આવ્યા હતા. કેમ કે અમે પણ ઓનલાઈન જ ચેક કર્યું હતું, ઓનલાઈન ચેક કરીને આવ્યા. સારું પડે ઓનલાઈન બધું. હા યાર, આ બધું ડિજિટલી ને બધું થઈ ગયું છે ને, તો બહુ સારું પડે છે, બહુ જ સારું પડે છે. કારણ કે સિટીમાં રહેવું અને કોઈને પૂછીએ ઘણા ખબર જ ના હોય, અને કોઈ પાસે ના ટાઈમ છે ના કોઈને ખબર બી હોય. તો ચલો એટલીસ્ટ ઓનલાઈન આપણને સારું પડે છે કે આપણને બધી સમજ ખબર પડી જાય છે કે આ વસ્તુ અહીંયા છે, અહીંયા જવાનું છે, આ નજીક છે. તો બસ અમે ઓનલાઈન જોઈને અહીંયા પહોંચી ગયા. અહીંયા ઉસ્માનપુરામાં છે મંદિર, તમારે ક્યારેય જવું હોય તો તમે જઈ શકો છો. અમે લક્ષ્મીનારાયણ મંદિરે દર્શન કરી લીધા છે. એકચ્યુઅલી ફાસ્ટ મ્યુઝિક ચાલુ હતું, બાજુવાળું કોઈ ઘર હતું ને ફાસ્ટ મ્યુઝિક ચાલુ હતું, એટલે વ્લોગ હું ન બનાવી શકી. પણ તમે જોયું હશે કે અમે ત્યાં
જઈએ એવા બહુ સરસ મંદિર હતું. એમને ઓથેન્ટિક મંદિર લાગતું, ઓથેન્ટિક મંદિર સિમ્પલ સોબર લાગતું હતું. શણગાર બણગાર બહુ સરસ કર્યા હતા, વાઘા બહુ સરસ પહેરાવેલા હતા, બધા લોકો બહુ બધા દર્શન કરવા આવતા હતા. કારણ કે મારી ઈચ્છા હતી કે આ વખતે દિવાળી ટાઈમે છે ને લક્ષ્મીનારાયણ મંદિરે દર્શન કરવા જઈએ. આમાં શું છે કે સિટીમાં શું બહુ દૂર દૂર હોય બધું, એટલે આપણે બહુ જઈ ન શકીએ. પણ અમુક તહેવાર એવા હોય તો ટાઈમ કાઢીને આપણે એમ કે નહીં તહેવાર છે આપણે જઈએ. અમારા ઘરથી આ મંદિરે 10 કિલોમીટર દૂર છે, પણ મેં કીધું ના જવું જ છે. તો હવે છે ને અમે એક કામ કરીએ છીએ, અમારી પાસે હજી ટાઈમ છે, અંધારું નથી થયું, તો અમે હરે કૃષ્ણ મંદિર જઈએ છીએ. યસ, ઓલ ટાઈમ ફેવરિટ અમારું, મારું બહુ જ ફેવરિટ છે. એ અમારું ઓલ ટાઈમ ફેવરિટ છે. અમે વર્ષમાં એકાદી વાર જઈએ છીએ. હું હમણાં ઘણા ટાઈમથી નથી ગઈ. હા, તું જઈ આવી હતી ને? ઇન્ક્રીમેન્ટમાં ગઈ હતી. હા, તો આ વખતે ક્રિમિને ઇન્ક્રીમેન્ટ મળ્યું છે તો જઈ આવીએ. ક્રિમિને ઇન્ક્રીમેન્ટ મળે ને એટલે ત્યાં જાય છે. હા, જાય છે. તો આ વખતે હજી ગયા નથી, જો કે હમણાં જ એગ્રીમેન્ટ તો હમણાં જ થયું ને, 15-20 દિવસ થયા. હા, સેલેરી આવી ગઈ ને પહેલી. હા, પહેલી સેલેરી. હા, એટલે અમે ત્યાં આવે જઈએ છીએ. બરાબર ને? તો આવો, તમને પણ લેતી જાઉં સાથે, આવી જાઓ. આખું અમદાવાદ બંધ છે, ધબડક ધબડક છે, ધબડક. ટ્રાફિક બી એટલું બધું નથી, સિગ્નલ આવે છે, આજે શાંતિ છે, શાંતિ છે, થોડી ટ્રાફિક ઓછું છે, બસ સિગ્નલ આવે છે. સિગ્નલે તો ઊભું રહેવું જ પડે, ટ્રાફિક હોય કે નો, એકલા હોય તો સિગ્નલ તો ઊભું પડે. 500 રૂપિયા આવી જાય છે મેમો ઓનલાઈન. હા, ઓનલાઈન મેમો ભાઈ મોંઘા પડે છે, અને બધું ધબડક છે. અમે અત્યારે નારાયણપુરા ક્રોસ કરીને જઈ રહ્યા છીએ હરે કૃષ્ણ મંદિર, જે ઓગણજમાં આવેલું છે. ઓગણજ ગામ કહેવાય ને એને? ઓગણજ, ભાડજ, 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 ઓગણજથી ભાડજ, ભાડજ જઈએ છીએ. એટલે ભાડજ સાથે, ભાડજ એક ગામડું છે, ગામડામાં આવેલું છે, પણ બહુ સરસ, બહુ સરસ ડેવલપ થઈ ગયું છે. ડેવલપ, બાજુમાં એક સોસાયટી બની છે જ્યાં બંગલા બન્યા છે, કોઈ જોરદાર બંગલા છે. સુપર સિટી. હા, બંગલા બન્યા છે બહુ જોરદાર. ને શિવજીનું મંદિર છે, એ બહુ સરસ છે. અને શિવજીનું મંદિર સોસાયટીનું જ છે કદાચ. હા, સોસાયટી વાળા લોકો, સોસાયટી. અને બંગલા બન્યા છે બહુ સરસ છે. મોંઘા બહુ છે ભાઈ. અમે ભાવ પૂછ્યા હતા કા? ભાવ પૂછ્યા ને તમે? આમ થઈ ગયું, ન જવાય. આ આપણું ગજ્જુ નહીં ભાઈ. બંગલા જયારે અમે પૂછ્યા હતા ને ત્યારે બંગલાઓ અમદાવાદમાં કરોડ રૂપિયાથી ચાલુ થતા હતા. અત્યારે બંગલાઓ 4-4 કરોડ થી ચાલુ થાય છે. એટલે વિચાર કરો ઇન્ફ્લેશન કેટલો છે, કેટલો છે. સાચી વાત છે. 1 કરોડ ના 4 કરોડ 2-3 વર્ષ પહેલા જ પૂછેલું. ચાર વર્ષ થયા. 4 વર્ષ પહેલા કરોડ વધતો જાય છે, વધતો જાય. 1 વર્ષે 1 કરોડ વધે બંગલાનો. બાપરે, સ્ટાર્ટિંગ પ્રાઇસ જ એટલી. A few minutes later. દોસ્તો, તમને ગાડીઓ દેખાય છે, જાય છે, બધી છે ને હરે કૃષ્ણ મંદિર જાય છે. કા હરે કૃષ્ણ મંદિર જાય છે, ભીડ હશે ભીડ. જેટલા બી જાય છે ને એ લોકો લોકલ અમદાવાદના આવે છે. અમે અમુક સાયન્સ સિટી આ તે બધા અમુક રસ્તે બધી વસ્તુ જોતા આવ્યા ને, જે મને અંદર નતા ગયા, બહારથી જોઈ ને જે, તો એ એવી જગ્યાઓ હતી જ્યાં બહારના લોકો અહીંયા અમદાવાદ ફરવા આવતા હોય ને ત્યાં જાય. અને આ જે હરે કૃષ્ણ મંદિર છે ત્યાં લગભગ બધા લોકલ હોય છે અમદાવાદના. રાત તહેવારે દર્શન કરવા જઈએ ને, કેમ કે બહુ જ મજા આવે છે ત્યાં. છે ભાવ, ભાવ છે, ભાવ બરાબર હોય છે. પ્રાઇસ છુપાઈ જાય છે ઘડીએ ઘડીએ અંદર સીટ ની પાછળ, એને ફાવતું નથી એકચ્યુઅલી વચ્ચે બેસવું. પણ આમ પાછળથી બોલે તો એમ લાગે ને કે કોણ બોલે છે અંદર, ખબર જ છે પાછળથી. હા, તો પછી વ્લોગમાં 2-3 જણા માણસ દેખાવો તો જોઈ ને, એકલી હું કેટલીક દેખાવું. આ બોલતો નથી કંઈ ને, આ છુપાઈ જાય છે મારા મોઢા પાછળ, અને શું કહેવાય, માથા પાછળ. તો બસ અમે જઈએ છીએ, પણ એવું લાગે બહુ જ હશે. પાર્કિંગ મળી જવું જોઈએ. બસ પાર્કિંગ છે, મોટું છે, પાર્કિંગ મોટું છે, મળી જશે. પણ હવે જોઈએ કેટલીક ભીડ છે. દર્શન ત્યાં જ જશે. હા, બધા ત્યાં જ જશે. બહુ જ ગાડીઓ જાય છે.